હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું પાપડ જેવી પાતળી અને બિસ્કિટ જેવી એકદમ ક્રિસ્પી તલની ચીકી. તો અહીંયા તમે જુઓ કે ફ્રેન્ડ્સ, હાથ અડતા જ આપણી ચીકીના ટુકડા થઈ જાય છે. અને હા ફ્રેન્ડ્સ, આ ચીકી બનાવવામાં આજે મેં તમારી સાથે એક નવી ટ્રીક શેર કરેલી છે. આ ચીકી આવી પાતળી કરવા માટે નથી તમારે વેલણનો ઉપયોગ કરવો કે નથી કંઈ વધારાની મહેનત કરવી. માત્ર 15 જ મિનિટમાં ચીકી બનાવી અને તમે સ્ટોર કરી શકશો. તો ચાલો બનાવીએ નવી ટ્રીક સાથે તલની ચીકી. અહીંયા તલની એકદમ સરસ ક્રિસ્પી અને કાગળ જેવી પાતળી ચીકી બનાવવા માટે 1 કપ મેં તલ લીધા છે. તલ શેકવા ટાઈમે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની. ફાસ્ટ ફ્લેમે તલ નહીં શેકવાના. ફાસ્ટ ફ્લેમે તલ શેકશો ને તો તલ કાળા પડી જશે, પરિણામે તમારી ચીકીનો ટેસ્ટ પણ બદલી જશે. ધીમા ગેસ પર તલ શેકશો ને એટલે સ્વાદમાં મીઠી ચીકી થશે. ફ્રેન્ડ્સ, આપણી ચેનલમાં એવું નથી કે ખાલી હું તમારી સાથે રેસીપીઓ જ શેર કરું. કુકિંગને લગતી એવી અનેક ટિપ્સ હું તમારી સાથે શેર કરતી હોઉં છું કે જો તમે પહેલી જ વખત રસોઈ બનાવતા હોય ને તો પણ તમારી રસોઈ પરફેક્ટ થાય. તો આવી અવનવી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. તો અહીંયા તમે જુઓ કે થોડી જ વારમાં તલ આપણા સરસ શેકાવા માંડ્યા છે અને તલ ફૂટવા પણ માંડ્યા છે. તલ એકદમ પરફેક્ટ શેકાયેલા હશે ને તો ચીકી સ્વાદમાં સરસ મીઠી તૈયાર થશે. તો અહીંયા જુઓ કે બધા જ તલ શેકાઈ ગયા છે અને ફૂલી પણ ગયા છે. આવા સરસ તલ શેકાઈ જાય ને એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને શેકાયેલા તલ એક પ્લેટમાં લઈ લેશું. ફરી એ જ કડાઈ મેં ગેસ પર મૂકેલી છે. આપણે 1 કપ ભરીને તલ લીધેલા ને તો પોણો કપ આપણે ગોળ લેવાનો. ઘરમાં રહેલી કોઈ કપ કે વાટકી સેટ કરી લેવાની. એ રીતે જ તમારે બધું મેજરમેન્ટ ધ્યાનમાં રાખવાનું. ઘણી વખત તલની કે સિંગની ચીકી બનાવતા હોય ને તો કાં તો ગોળ ઓછો પડે અને કાં તો પછી સિંગદાણા ઓછા પડે. પણ આ રીતે પરફેક્ટ માપ સાથે બનાવો ને તો તલ કે સિંગની ચીકી તમારી બજાર જેવી તૈયાર થાય. સાથે અડધી ચમચી જેટલું ઘી ઉમેરી દેશું. થોડું ઘી ઉમેરવાથી તલની ચીકી ખાવા ટાઈમે દાંતમાં બિલકુલ ચોંટશે નહીં. ગોળનો પાયો કરવામાં પણ ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની. ગોળનો પાયો ઝડપથી આવી જતો હોય છે. જો ફાસ્ટ ફ્લેમે તમે ગોળનો પાયો કરશો ને તો ગોળ છે ને કાળો પડી જશે. એટલે મીડિયમ ગેસે આ રીતે કરશું ને એટલે તમારો પાયો એકદમ પરફેક્ટ તૈયાર થશે અને ચીકીનો કલર પણ સરસ આવશે. હવે ગોળ એકદમ સરસ મેલ્ટ થઈ ગયો છે અને અહીંયા તમે જુઓ કે ગોળમાં બબલ્સ પણ થવા માંડ્યા છે. હવે પાયો ચેક કરવા માટે અહીંયા મેં એક બાઉલમાં પાણી લીધું છે. તો પાણી સાથે આપણે 2 થી 3 ડ્રોપ્સ જેટલો ગોળનો પાયો ઉમેરશું. થોડી વાર ઠંડો થવા દેશું પછી પાયો ચેક કરશું. અહીંયા પાણીમાં રાખ્યા થોડી વાર થઈ પછી હવે પાયો ચેક કરીએ ને તમે જુઓ કે હજી પાયો આપણો પરફેક્ટ તૈયાર થયેલો નથી. આ રીતે કરીએ ને તો ચોટી જાય છે. વધારે એકાદી મિનિટ પાયો કર્યા પછી ફરી પાછા 2 થી 3 ડ્રોપ્સ આપણે પાણીમાં ઉમેરશું. થોડી વાર પાણીમાં રાખ્યા પછી અહીંયા પાયો ચેક કરીએ ને તો તમે જુઓ કે આપણો પાયો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. હાથેથી ટુકડા કરો ને તો એકદમ ટુકડા થઈ જાય છે. આ રીતે તમારો ગોળનો પાયો તૈયાર થયો હશે ને તો ચીકી તમારી પરફેક્ટ જ તૈયાર થશે. હવે આ ચીકી એકદમ સોફ્ટ તૈયાર થાય ને એ માટે આપણે 1 ચપટી જેટલો જ પાપડ ખાર ઉમેરવાનો છે. વધારે પાપડ ખાર ના પડી જાય એનું ખાસ ધ્યાન રાખજો. પાપડ ખાર વધારે પડશે ને તો તમારી ચીકી સેજ ખારાશ પડતી તૈયાર થઈ જશે. થોડો પાપડ ખાર ઉમેરશો ને એટલે ચીકી જે આપણે પાયો કરેલો છે ને એ પાયો એકદમ લાઇટ તૈયાર થઈ જશે. આ રીતે પાયો તૈયાર થઈ જાય ને એટલે શેકેલા તલ છે ને એ આપણે કડાઈમાં ઉમેરી દેવાના અને ફટાફટ બધું મિક્સ કરી દેવાનું. તો અહીંયા બધું સરસ મિક્સ કરી દીધું છે. હવે તમારે જે રીતે ચીકી સેટ કરવાની હોય ને એમાં તમારે તેલ કે ઘીથી ગ્રીસ કરીને તૈયાર રાખવાનું. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને ચીકીને આપણે સેટ કરી લેશું. આ તલની ચીકીને વણ્યા વગર જ એકદમ પાપડ જેવી પાતળી તૈયાર કરવી છે. તો અહીંયા મારી પાસે ડીમાર્ટમાં આવતી જાડી કોથળી છે. જ્યારે ડીમાર્ટમાંથી વસ્તુ લાવું ને તો આ રીતે કોથળીઓ સાચવી રાખતી હોઉં છું. ફ્રેન્ડ્સ, તમારી પાસે બટર પેપર ના હોય ને તો આ કોથળી છે ને એકદમ બેસ્ટ ઓપ્શન છે. તો જે ચીકીનું મિશ્રણ છે ને
ઘીથી ગ્રીસ કરેલી કોથળી છે ને એની ઉપર લઈ લેશું. હવે એક વખત આ કોથળી આ રીતે ભેગી કરી અને મિશ્રણ સરસ સેટ કરી લેવાનું. તમે જુઓ કે આ કોથળી છે ને ફ્રેશ બટર પેપર જેવું જ કામ કરે છે. બસ એક વખત આ રીતે સરસ સેટ થઈ જાય ને એટલે હાથે આ રીતે થોડું પ્રેસ કરી લેવાનું. એવી જ રીતે મેં ઘીથી ગ્રીસ કરી અને બીજી કોથળી પણ લીધેલી છે એ રાખી દેશું. બસ કોઈ ડીશથી આ રીતે થોડું પ્રેસ કરશું. આ રીતે પ્રેસ કરી લ્યો ને પછી ફ્લેટ તળિયાની વાટકી લેવાની. વાટકીથી આ રીતે સેજ ભાર દઈને કરશો એટલે પાપડ જેવી સરસ પાતળી ચીકી તમારી તૈયાર થઈ જશે. ના કોઈ વાસણમાં ચોંટવાની ઝંઝટ કે ના તૂટવાની ઝંઝટ. અહીંયા તમે જુઓ કે ચીકી કઈ રીતે ફેલાઈ રહી છે. આ રીતે વાટકીની મદદથી તમે આગળના ભાગે લેતા રહેશો ને એટલે વણવાની ઝંઝટ વગર તમારી ચીકી એકદમ મસ્ત ફેલાઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે નથી તમારે વેલણ ફેરવવાની ઝંઝટ કે નથી વધારાની કોઈ મહેનત કરવાની ઝંઝટ. ચીકી બનાવવામાં ફ્રેન્ડ્સ વધારે કોઈ સમયની જરૂર નથી, પણ અમુક ટેકનિક તમે ધ્યાનમાં રાખો ને તો ના તમારે વધારાના કોઈ વાસણ બગડે કે ના વધારાની કોઈ મહેનત થાય, એકદમ પરફેક્ટ ચીકી તૈયાર થાય. હવે અહીંયા ચીકી આપણે પેપર પર સરસ ફેલાવી દીધી છે. ઉપરનું કાગળ દૂર કરી લઈએ. તો તમે જુઓ ફ્રેન્ડ્સ કે નથી કાગળમાં બિલકુલ ચીપકી કે નથી આપણી ચીકી બિલકુલ તૂટી. હવે આ ચીકી થોડી ગરમ હોય ને ત્યારે જ કટ લગાવી લેવાના જેથી ચીકીના પીસ અલગ કરવામાં સરળતા રહે. આગળનો રફ ભાગ છે ને નાનો કટ કરવાનો. આ રીતે ફ્રેન્ડ્સ ઉપર ઉપર કટ લગાવી દેશો ને તો પણ તમારી ચીકીના પીસ એક સરખા સરસ તૈયાર થઈ જશે. અને તમને હમણાં ચીકીના પીસ અલગ કરીને પણ બતાવી દઉં. વણ્યા વગર આપણી ચીકી કેટલી મસ્ત પાતળી તૈયાર થઈ છે. હવે આ ચીકી થોડી ઠંડી થવા દેશું. તમે જુઓ ફ્રેન્ડ્સ અહીંયા જોઈ શકો છો કે આપણી ચીકી કેટલી મસ્ત તૈયાર થઈ છે. અને ચીકીને આપણે ઉપાડીએ ને તો પણ જુઓ તમે કે ક્યાંય પણ ચીપક્યા વગર કોઈ વધારાની મહેનત વગર આ ચીકી ફટાફટ તૈયાર થઈ ગઈ છે. હવે ચીકી થોડી ઠંડી થવા દઈએ પછી પીસ અલગ કરી લઈએ. અહીંયા ચીકી સરસ ઠંડી થઈ ગઈ છે. હવે પીસ અલગ કરી લઈએ. તો આપણે કટ લગાવી દીધા ને એટલે ફ્રેન્ડ્સ આ ચીકી તમારી ફટાફટ ટુકડા થઈ જશે. અહીંયા જુઓ તમે કે કેટલી પાતળી ચીકી તૈયાર થયેલી છે. આ રીતે આપણે બધા જ પીસ અલગ કરી લઈએ. હાથ અડતા જ આપણી ચીકીના ટુકડા થઈ જાય છે. અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ પાતળી કાગળ જેવી ચીકી. અને ફ્રેન્ડ્સ તમે અવાજ પણ સાંભળી શકો છો કે આપણી ચીકી કેટલી ક્રિસ્પી થઈ છે. બિસ્કિટની જેમ હાથ અડતા જ આપણી ચીકીના ટુકડા થઈ જાય છે. અત્યારે ઘણા લોકો એવું વિચારે છે કે બજારમાં પૈસા દેતા બધી વસ્તુ મળે છે તો ઘરે શું કામ મહેનત કરવી. પણ જો તમે ઘરે આ રીતે ચીકી બનાવશો ને તો તમારી હેલ્થ બેનિફિટ ઘણા બધા મળશે. કારણ કે તમે તલને એકદમ સાફ કરીને બનાવશો અને ચીકી બનાવવા માટે વાસણ અને જે પણ ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ કરતા હોય ને એ એકદમ નીટ અને ક્લીન ઉપયોગ કરો. બજારમાં મળતી ચીકીના ક્યારેક તમે વિડીયો જોજો કે એ ચીકી બનાવવામાં કેટલી બધી ગંદી વસ્તુનો ઉપયોગ કરતા હોય છે. તો આવી બધી નાની નાની બાબત હું તમારી સાથે શેર કરતી હોઉં છું. એટલે ફ્રેન્ડ્સ જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. અને આવી સરસ પાતળી ચીકી બનાવવા માટે આ વિડીયો જોઈ અને તમે પણ ચીકી બનાવજો અને મને કમેન્ટ કરીને જણાવજો કે તમારી ચીકી કેવી બની. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.